કરવાના કેટલાક ઉપાયો વિશે વાત કરી હતી। આજે હવે આપણે વિશ્વ શ્રમ બજાર વિશે વાત કરીએ। વિશ્વ શ્રમ બજાર સૌથી પહેલા એનો અર્થ જોઈએ તો વિશ્વના દેશો એ પોતાના શ્રમિકોનું જે આદાન પ્રદાન કરે છે એને વિશ્વ શ્રમ બજાર કહેવામાં આવે છે। ખાસ તો હું કહે છે વિશ્વના દેશો પોતાના શ્રમિકોનું આદાન પ્રદાન એટલે કે આપ-લે કરે છે એને વિશ્વ શ્રમ બજાર કહેવામાં આવે છે। હવે જો ઉત્પાદનના જે ચાર સાધનો છે ભૂમિ, મૂડી, શ્રમ અને નિયોજન, એમાંથી માત્ર અહીંયા શ્રમ અને શ્રમિકોની જ વાત કરવાની છે એટલે એને વિશ્વ શ્રમ બજાર કહેવામાં આવે છે। હવે આ જે વિશ્વ શ્રમ બજાર છે એમાં શ્રમિકોનું જે આદાન પ્રદાન થાય છે એ કઈ રીતે થાય છે તો રોજગારી, વ્યાપાર, તાલીમ અને ઉચ્ચ અભ્યાસ અર્થે ભારત અને વિશ્વના દેશો એકબીજા દેશોની અંદર એ શ્રમિકોનું આદાન પ્રદાન આવી રીતે થતું હોય છે। જો રોજગારી માટે એટલે કે આપણે જે બેરોજગારીની વાત કરી હતી તો ઘણી વખત એવું પણ બને કે આપણી જે લાયકાત હોય એ પ્રમાણે આપણને કામ ન મળે એટલે આપણે ગામડામાં હોઈએ તો શહેરમાં જઈએ, શહેરમાં હોઈએ તો બીજા રાજ્યની અંદર જઈએ, બીજા રાજ્યમાં પણ નો એવી રીતે આપણને આપણા લાયકાત પ્રમાણે કામ મળે એટલે પછી આપણે બીજા દેશની અંદર વહી જઈએ। એ રોજગારી। ત્યારબાદ વ્યાપાર અર્થ। જો આંતરિક અને આંતરરાષ્ટ્રીય વ્યાપાર જે હોય છે એની અંદર પણ આવું સ્થળાંતર થતું હોય છે। ખાસ કરીને કોઈ ધંધો રોજગાર ચલાવતા હોય તો એની અંદર જે વાર્ષિક ટેન્ડર ભરી અને નોકરીએ જતા હોય છે તો એને વ્યાપાર કરવા માટે બીજા દેશની અંદર જવું પડતું હોય છે અને ત્યાં અમુક સમય માટે ત્યાં રહી અને ત્યાં વ્યાપાર વાણિજ્યની પ્રવૃત્તિ સંભાળવી પડતી હોય છે। ત્યારબાદ ઉચ્ચ અભ્યાસ અર્થ। આપણે જે ઉચ્ચ અભ્યાસ જે થાય છે તેની ભારતની અંદર તકો ઘણી બધી છે પણ તેમ છતાં ભારતના લોકો એ બીજા દેશોની અંદર ઉચ્ચ અભ્યાસ અર્થે જાય છે। ખાસ કરીને ડોક્ટર એટલે કે મેડિકલ જે ફિલ્ડ છે એની અંદર વધારે લોકો એ ઉચ્ચ અભ્યાસ અર્થે જર્મની, ઇંગ્લેન્ડ અને અમેરિકા આ ત્રણ દેશોની અંદર મોટા ભાગના ભારતીય ડોક્ટરો છે। તો એનો મતલબ શું થયો કે આ બધા જ ડોક્ટરો એ દેશની અંદર પોતાની સેવા આપે છે એટલે ત્યાં પોતે અભ્યાસ કર્યો હોય અને પછી ત્યાં સ્થાયી થઈ જતા હોય છે। શ્રમની આંતરરાષ્ટ્રીય ગતિશીલતા એટલે કે કોઈ એક દેશના શ્રમિકો બીજા દેશની અંદર કાયમ માટે વસવાટ કરવા વહી જાય તો એને શ્રમની આંતરરાષ્ટ્રીય ગતિશીલતા કહેવામાં આવે છે। અને આના કારણે ઉત્પાદનના જે ચાર સાધનો છે એમાંથી શ્રમનું સાધન એ દેશની અંદર કરે છે। જે દેશની અંદર ઓછી વસ્તી હોય, ફોર એક્ઝામ્પલ તરીકે અમેરિકા કંપની છે તો અમેરિકાની અંદર વસ્તી પ્રમાણમાં કેવી છે ઓછી છે એટલે ત્યાં કુદરતી સંસાધનનો ઉપયોગ પૂરેપૂરો થતો નથી કારણ કે વસ્તી વાપરનારા લોકો ઓછા છે એટલે ત્યાં વસ્તી જઈ અને રહે તો અહીંયા ભાડું બને નહીં એટલે આવા દેશોની અંદર આવી રીતે શ્રમિકો ત્યાં જઈ અને પોતે પોતાનો ધંધો રોજગાર કે વ્યવસાય સ્થાપી અથવા એ ધંધા વ્યવસાયની તાલીમ લઈ અને ત્યાં વ્યાપાર વાણિજ્યની પ્રવૃત્તિ કરતા હોય છે। ત્યારબાદ શૈક્ષણિક જ્ઞાન, ઉચ્ચ ટેકનિકલ જ્ઞાન અને ઉચ્ચ કૌશલ્ય। જો શું કહે છે કે ઘણા લોકો શૈક્ષણિક જ્ઞાન મેળવવા માટે પણ બીજા દેશની અંદર જતા હોય છે। ઉચ્ચ ટેકનિકલ જ્ઞાન અને ઉચ્ચ કૌશલ્ય આ ત્રણેય પ્રાપ્ત કરવા માટે ભારત દેશના લોકો એ બીજા દેશની અંદર એ જતા હોય છે। નાસા જે અમેરિકાની અવકાશ સંશોધન સંસ્થા છે તેમાં હમણાં આપણને ખ્યાલ હોય તો ગુજરાતની અંદર જે સુનિતા વિલિયમ્સ એ પોતે ગુજરાતની અંદર એનો જન્મ થયો છે, ગુજરાતની અંદર એનું ભરણ પોષણ થયું છે અને ગુજરાતની અંદર જ એનું માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સુધીનું શિક્ષણ ગુજરાતની અંદર પૂર્ણ થયું। ત્યારબાદ એ ઉચ્ચ અભ્યાસ અર્થે અમેરિકા
અમેરિકાની અંદર ગયા અને અમેરિકાની અંદર ત્યાં ને ત્યાં સ્થાયી થઈ ગયા. એટલે ઉચ્ચ જ્ઞાન અને કૌશલ્ય ત્યાં ને ત્યાં પ્રાપ્ત કરી અને ત્યાં ને ત્યાં સ્થાયી થઈ ગયા. તો આવા કારણે પણ આ વિશ્વ શ્રમ બજારની રચના થાય છે. ત્યારબાદ વિદેશમાં વધુ આવક, વધુ સુવિધા અને વધુ સારી નોકરીની શોધમાં શ્રમિકો એક દેશમાંથી બીજા દેશમાં જાય છે. જો શું કહે છે? વધુ આવક. વધુ આવક એટલે શું? કે આપણું જે ચલણ છે રૂપિયો એ અન્ય દેશોના ચલણની સાથે આંતરરાષ્ટ્રીય સરખામણી થાય છે અને એના કારણે આપણું જે ચલણનું વિનિમય દર મૂલ્ય છે એ દિન પ્રતિદિન નબળું પડતું જાય છે. એટલે કે આપણે ફોર એક્ઝામ્પલ તરીકે અમેરિકાની અંદર કોઈ વસ્તુ ખરીદવી હોય કે દાખલા તરીકે એક રમકડું ખરીદવું છે, તો એ રમકડું ખરીદવા માટેની કિંમત આપણી 60 રૂપિયા, આપણે $1 એની કિંમત હોય ત્યાંના ડોલરમાં, તો આપણે એને 70 રૂપિયા ચૂકવવા પડે. અને જ્યારે અમેરિકાનો કોઈ નાગરિક છે એ ભારતની અંદર આવે અને એને આવું 70 રૂપિયાનું રમકડું લેવું હોય તો એ માત્ર એનો $1 એ આપે તો પણ એને વસ્તુ મળી જાય. એટલે ટૂંકમાં કહેવા હું એમ માંગુ છું કે આપણે ચૂકવણી કેવી કરવી પડે? વધારે કરવી પડે. એટલે આપણી આર્થિક સ્થિતિ કેવી થાય? નબળી થતી જાય. એટલા માટે આપણા દેશના જે આવા બધા લોકો છે એ બીજા દેશની અંદર સ્થાયી થઈ જાય છે અને વાર્ષિક પેકેજના આધારે તે પોતે નોકરી ત્યાં કરતા હોય છે. કે ભાઈ તમે એન્જિનિયર છો તો વાર્ષિક પગાર તમારો 3 લાખ રૂપિયા, એ રૂપિયાની અંદર અને એ પછી ડોલરની અંદર કન્વર્ટ કરી દે. આ રીતે વધુ આવક મેળવવા, વધુ સુવિધા. જો આપણા દેશની અંદર જે ભૌતિક, આર્થિક કે રહેવાની જે કાંઈ સુવિધાઓ છે એના કરતાં વધારે સારી સુવિધા મેળવવા અને વધુ સારી નોકરીની શોધમાં આ શ્રમિકો એક દેશમાંથી બીજા દેશમાં જાય. શું કામ? કે આપણી જે લાયકાત છે એ પ્રમાણે આપણને કામ ન મળે એટલે આપણને એમ થાય કે અહીંયા આપણે હવે રહેવું નથી, આપણે બીજા શહેરની અંદર જઈએ. બીજા શહેરમાં ન મળે તો પછી આપણે રાજ્ય કાઢીએ અને પછી દેશ કાઢીએ. એટલે આપણને જે આપણી લાયકાત પ્રમાણે આપણને નોકરી ન મળે એટલે આપણે બીજા દેશની અંદર એ નોકરીની શોધમાં ત્યાં જતા હોઈએ છીએ અને ત્યાં પછી આપણને નોકરી મળી જાય, આપણી લાયકાત, આપણને જેટલો પગાર જોઈતો છે એટલો પગાર મળી જાય, પછી આપણે ત્યાં નોકરી કરીએ અને ત્યાં સ્થાયી થઈ જઈએ. અને આવા બધા કારણોના લીધે ભારત દેશમાં વૃદ્ધિ દરનું બહિર્ગમન, જેને બ્રેન ડ્રેન કહેવામાં આવે છે. એટલે મેં તમને અગાઉ કીધું એમ કે જેનો જન્મ ભારતમાં થયો છે, ઉછેર, લાલન પાલન, ભરણ પોષણ, શિક્ષણ, આ બધી જ વસ્તુઓ ભારતની અંદર એને આ બધી સુવિધાઓ ઉપલબ્ધ કરી છે અને ત્યારબાદ એ પોતે વિદેશની અંદર વહી જાય છે. એટલે ભારતમાં આવા જે ઉચ્ચ બુદ્ધિ, પ્રતિભા અને ટેકનિકલ જ્ઞાન સંપન્ન જે લોકો છે અને વૈજ્ઞાનિક માનસ ધરાવતા લોકો છે એ બધાની અછત સર્જાય છે. કારણ શું? કે અહીંયા એ જન્મ, શિક્ષણ ને ઉચ્ચ અભ્યાસ બધું લે પછી તે પોતે વિદેશમાં વહી જાય. એટલે આવા ટેકનોલોજીકલ જે બ્રેન ધરાવતા લોકો છે એની ભારતમાં અછત જોવા મળે છે. અને આર્થિક સુધારાઓના કારણે નવી આર્થિક સ્થિતિનું નિર્માણ થયું. જો આપણે જે 1990 ની અંદર આર્થિક સુધારા કર્યા, ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકરણ, એના પરિણામે અહીંયા આપણે ઉદારીકરણ અને વૈશ્વિકરણની જ વાત કરવાની છે કે આપણે ઉદાર નીતિ અપનાવી અને બીજું વૈશ્વિકરણની નીતિ. એટલે વિશ્વના જે દેશોએ વૈશ્વિકરણની નીતિ અપનાવી એને ઉત્પાદનના 4 સાધનોની મુક્ત અવરજવર શરૂ થઈ. મુક્ત અવરજવર એટલે શું? કે જેને જે સાધનની જરૂર હોય એ દેશની સરકાર સાથે વાતચીત કરી અને એ સાધન જોઈએ એટલા પ્રમાણમાં લઈ જાય. એટલે જે દેશની અંદર વસ્તી ઓછા પ્રમાણમાં છે
ત્યાં શ્રમિકોની અછત સર્જાય એટલે એ ભારત સરકાર સાથે વાતચીત કરે અને ભારત સરકાર એને શ્રમિકો મોકલે. એટલે આ આર્થિક સુધારાઓના કારણે પણ ભારતની અંદર જે ઉચ્ચ બુદ્ધિ પ્રતિભા ધરાવતા શ્રમિકો છે એની અછત સર્જાવાનું શરૂ થયું છે. ત્યારબાદ આઈટી, સંચાર વ્યવહાર, ટેકનોલોજી, બાયોટેકનોલોજી અને કમ્પ્યુટર, ડોક્ટરી અભ્યાસ ક્ષેત્રે અભ્યાસ કરતા લોકોની માંગમાં સતત વધારો થતો રહ્યો. જો આ ફિલ્ડ બધા એવા છે, આ બધા સેવા ક્ષેત્રની અંદર આવતા ફિલ્ડ છે અને એની અંદર આઈટી એટલે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી, સંદેશા વ્યવહાર ટેકનોલોજી, બાયોટેકનોલોજી અને કમ્પ્યુટર અને મેડિકલ ટ્રીટમેન્ટ જે કાંઈ હોય, આપણા જે ન્યુરોલોજિસ્ટ જેટલા પણ ડોક્ટરો છે એ બધા મોસ્ટ ઓફની બીજા દેશોની અંદર બનેલા હોય. એટલે કે માનસિક અને મગજ રોગોના જે નિષ્ણાત ડોક્ટરો હોય એ મોસ્ટ ઓફની બીજા દેશોની અંદર બનેલા હોય છે અને એ પછી એ દેશની અંદર સ્થાયી થઈ જાય. એટલે આપણા દેશની અંદર આવા ન્યુરોલોજિસ્ટ અને જે ઉચ્ચ હૃદયના કે બધા જે ઉચ્ચ અભ્યાસવાળા જે ડોક્ટરો છે અને આવા બધા જે વૈજ્ઞાનિકો છે, ચિત્રકારો છે, આ બધા જ લોકોની માંગમાં સતત વધારો થતો જાય છે. આ ફિલ્ડ એવા છે કે આ ફિલ્ડ ક્યારે બંધ ન થાય, કમ્પ્યુટર ક્યારે બંધ થાય નહીં, ડોક્ટરી સારવાર ક્યારે બંધ થાય નહીં. એટલે આ ફિલ્ડ કાયમ માટે શરૂ થાય. એટલે આ ફિલ્ડની અંદર જે જ્ઞાન ધરાવતા, બુદ્ધિ પ્રતિભા ધરાવતા લોકો છે એની માંગ એ ક્યારેય ઘટવાની નથી, એની માંગ સતત વધતી જાય છે. એટલે આ ફિલ્ડની અંદર જે આપણે જ્ઞાન પામી અને આપણા દેશની અંદર આપણો જે જ્ઞાન છે, આપણી જે બુદ્ધિ પ્રતિભા છે એનો લાભ આપણે આપવો જોઈએ અને બીજા દેશની અંદર આપણે જે શ્રમનું સ્થળાંતર અને શ્રમની જે ગતિશીલતા છે એ અટકાવવી જોઈએ. ત્યારબાદ વિશ્વના દેશો આવા વિશિષ્ટ શૈક્ષણિક લાયકાત, કુશળતા ધરાવતા અને તાલીમ પામેલા કુશળ શ્રમિકો અને તજજ્ઞોની ભરતી કરે છે. જો શું કહે છે કે વિશ્વના દેશો એટલે કે બધા જ દેશો આવા વિશિષ્ટ કોઈ જ્ઞાન પામેલા હોય, શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય, કોઈ ફિલ્ડની અંદર કોઈ નવી કુશળતા ધરાવતા હોય, જેમ કે સારી રીતે તમને ડ્રોઈંગ આવડતું હોય તો એની અને વિશિષ્ટ તાલીમ પામેલા કોઈ એવી કૌશલ્ય તમે ધરાવો છો કે એમાં તાલીમની ખૂબ જ જરૂર પડે. દાખલા તરીકે પાયલોટ તમે બનો તો એની માટેની તાલીમ જે છે એ તમારે સારી રીતે લેવી પડે અને આવા કોઈ તજજ્ઞો હોય એટલે કે એ વિશે સંપૂર્ણ જ્ઞાન ધરાવતા તજજ્ઞોની પણ ભરતી કરે છે. અને આ બધા જ લોકોને આકર્ષવા પડે, કારણ કે આ બધાને નોકરી તો મળી જ જાય પણ મેં તમને કીધું કે એને આકર્ષવા માટે લોભામણી યુક્તિ, પ્રયુક્તિ અને રીત રસમો અપનાવે છે. આપણે જે ટીવીની અંદર, છાપા, મેગેઝિન વગેરેની અંદર જે જાહેરાતો જોઈએ છીએ, એડવર્ટાઇઝ, તો એનો મતલબ શું હોય છે કે ગ્રાહકોને આકર્ષવા. એવી રીતે આ વિશ્વ શ્રમ બજારની અંદર શ્રમિકોને આકર્ષવા માટે જે અન્ય દેશો છે તે લોભામણી યુક્તિ, પ્રયુક્તિ અને અન્ય રીત રસમો અપનાવે છે અને એના કારણે આ બધા શ્રમિકો એને પછી એના જ્ઞાનનો એને લાભ મળે. વિશ્વ શ્રમ બજારની હરીફાઈમાં ટકી રહેવા માટે અને પોતાને જરૂરી હોય તેવી આવશ્યક લાયકાત, જ્ઞાન, કૌશલ્ય પ્રાપ્ત કર્મચારીઓને ઉચ્ચ તાલીમ આપવા માટે વિદેશોમાં મોકલે છે. તાલીમ અર્થે જે આંતરરાષ્ટ્રીય સ્થળાંતરનો એક ભાગ છે. તો શું કહે છે કે વિશ્વ શ્રમ બજાર જે છે એની હરીફાઈ જે છે એની અંદર ટકી રહેવા માટે દેશ પોતાને જરૂરી હોય તેવી આવશ્યક લાયકાત, કૌશલ્ય પ્રાપ્ત કર્મચારીઓને એ તાલીમમાં વધારો થાય એટલે કે ઉચ્ચ તાલીમ આપવા માટે બીજા દેશની અંદર મોકલે. કે તમે અહીંયા સરસ ન્યુરોલોજિસ્ટ એટલે કે મગજના ડોક્ટર થઈ ગયા તો પછી તમને વધારે અભ્યાસ કરવા માટે બીજા દેશની અંદર મોકલે, અહીંયા તમને તાલીમ આપે, જે એક આંતરરાષ્ટ્રીય સ્થળાંતરનો ભાગ છે. એ તમારું જે સ્થળાંતર છે એ કામ ચલાવ હોય, તમારી તાલીમ જ્યારે પૂરી થઈ જાય પછી તમારે પરત પોતાના દેશની અંદર
હોવાનું હોય છે. એ એક આંતરરાષ્ટ્રીય સ્થળાંતરનો ભાગ છે જેની વિશ્વના દેશો ઉપર કોઈ પણ પ્રકારની અસર પડતી નથી. પણ જો તમારું સ્થળાંતર કાયમી હોય તો જ એ બીજા દેશો ઉપર તેની અસર પડે છે. અને આ પ્રકારે વિદેશોમાં નોકરી ધંધા અર્થે જવાથી દેશમાં વિદેશી ચલણ સ્વરૂપે આવક પણ પ્રાપ્ત થાય છે. જો વિશ્વ શ્રમ બજારની અંદર આ એક લાભ છે કે આપણા ભારત દેશનો નાગરિક હોય એ બીજા કોઈ અન્ય દેશની અંદર જાય તો જે દેશની અંદર એ ગયો હોય એ દેશનું ચલણ આપણા ભારત દેશમાં આવે છે. એટલે કે આપણા ભારત દેશને બીજા દેશોની કમાણી થાય છે. ઉદાહરણ તરીકે ભારત દેશનો કોઈ નાગરિક છે એ પોતે ઇંગ્લેન્ડની અંદર સારો એવો ડોક્ટર છે તો એની જે કાંઈ કમાણી છે એ બધી જ કમાણી ક્રમાનુસાર ભારતની અંદર આવતી એ પાઉન્ડ સ્વરૂપે હોય. એટલે એ પાઉન્ડ જે છે એ વિદેશી ચલણ છે ઇંગ્લેન્ડ. તો આના આધારે ભારતની અંદર આ વિદેશી ચલણનું પ્રમાણ વધે છે. જે ભવિષ્યની અંદર આપણે જ્યારે ઇંગ્લેન્ડમાંથી કોઈ વસ્તુની આયાત એટલે કે ખરીદી કરીએ ત્યારે એને એ ચૂકવવાનું હોય છે. અને આવી રીતે આ વિદેશી કમાણીથી દેશમાં વિદેશી ચલણ અને એનું જે આખો જથ્થો છે એને મૂલ્યાંકન કહેવામાં આવે છે. એની સમસ્યા એ આવી રીતે હળવી બને છે. તો આ રીતે વિશ્વ શ્રમ બજાર જે છે એ આપણા આર્થિક વિકાસને અસર કરે છે. અને આવી રીતે આ વિશ્વ શ્રમ બજાર એના આધારે ભારતની અંદર શ્રમિકોની અને બીજા દેશો સાથેની જે આદાન અને પ્રદાનની જે પ્રક્રિયા ચાલતી હોય છે. આ પ્રકરણની અંદર આપણે ગરીબી અને બેરોજગારી વિશે સવિસ્તર ભણ્યા, જેની અંદર ગરીબીનો અર્થ, ગરીબી અને ગરીબ લોકોના સામાન્ય લક્ષણો, ગરીબીનું માપન જેમાં બે માપદંડોની આપણે વાત કરી હતી, આવક અને ખર્ચ. ત્યારબાદ ગરીબીના પ્રકારો, સાપેક્ષ ગરીબી અને નિરપેક્ષ ગરીબી બંને પ્રકારો વિશે સવિસ્તર સમજૂતી મેળવી. ત્યારબાદ ભારતમાં ગરીબીનું પ્રમાણ અને ગરીબી ભારતની રાજ્યવાર સ્થિતિ, ગરીબીના કારણો, ગરીબી નિવારણની વ્યૂહરચના અને ગરીબી નિવારણ કાર્યક્રમ, આ વસ્તુ ગરીબીના આખા પાઠની અંદર આવે. ત્યારબાદ બેરોજગારીનો પાઠ બીજો જે શરૂ થયો એમાં બેરોજગારીનો અર્થ અને એનું સ્પષ્ટીકરણ, બેરોજગારીના પ્રકારો, ભારતમાં બેરોજગારીના કારણો અને બેરોજગારી દૂર કરવાના ઉપાયો વિશે આપણે સમજૂતી મેળવી. અને ત્યારબાદ છેલ્લા પોઈન્ટ તરીકે વિશ્વ શ્રમ બજાર વિશે આપણે આજે જોયું. આ રીતે આ પ્રકરણનું આ રીતે સમજૂતી આપી શકાય.